મહિલા આરક્ષણ પર સંસદમાં ઘમાસાણ. આજે નારી શક્તિ વંદન અધિનિયમ સહિત 3 બિલ પર વોટિંગ. મહિલા આરક્ષણ બિલનો વિરોધ કરશે વિપક્ષ. વોટિંગ પહેલા ચર્ચા દરમિયાન સભામાં બોલ્યા રાહુલ ગાંધી, જૂનું બિલ લાવો, અમે કરીશું સમર્થન. દેશની આત્મા પર હુમલો નહીં થવા દઈએ. સંસદમાં નારી શક્તિ વંદન અધિનિયમ પર વોટિંગ પહેલા પીએમ મોદીની વિપક્ષને અપીલ. બિલ પર સંવેદનશીલતા સાથે નિર્ણય લેવા કહ્યું. નારી શક્તિની ભાવનાઓને ઠેસ ન પહોંચાડો. દેશમાં લાગુ મહિલા આરક્ષણ અધિનિયમ 2023. કેન્દ્ર સરકારે ગુરુવારે જાહેર કર્યું નોટિફિકેશન. લોકસભા અને વિધાનસભામાં મહિલાઓને 33% આરક્ષણ આપવાનું પ્રાવધાન. ઈરાન સાથે શાંતિ વાર્તા વચ્ચે ટ્રમ્પે કર્યો જીતનો દાવો. કહ્યું ઈરાન સાથે ડીલની નજીક. ડીલ થઈ તો પાકિસ્તાન પ્રવાસ શક્ય. ટ્રમ્પનો દાવો. ઈરાન યુરેનિયમ સંવર્ધન રોકવા માટે તૈયાર. ટ્રમ્પે ઇઝરાયલ અને લેબનન વચ્ચે ફરી સીઝફાયરની જાહેરાત. લેબનનની સેનાએ ઇઝરાયલ પર પરલગાવ્યો સીઝફાયરના ઉલ્લંઘનનો આરોપ. ટ્રમ્પ બોલ્યા સમય આવવા પર જઈશ લેબનન. સપ્તાહના છેલ્લા દિવસે બજારમાં ખરીદદારીનો મૂડ. સેન્સેક્સ નિફ્ટી 0.5% વધુની તેજી સાથે બંધ. નિફ્ટીનું 24,350ના સ્તરને પાર ક્લોઝિંગ. બેંક નિફ્ટીમાં પણ લઈ લગભગ 1%ની તેજી. મિડ કેપ સ્મોલ કેપ શેર્સમાં સૌથી વધુ ખરીદદારી. અને રાજ્યમાં 19 થી 21 એપ્રિલના કમોસમી વરસાદની આગાહી. 2 દિવસ તાપમાન યથાવત રહેશે.